નમસ્કાર મિત્રો, ગુજરાતી ન્યૂઝ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું। તો મિત્રો આજે આ વિડીયોની અંદર શાકભાજીના તાજા ભાવ જોઈશું। તો મિત્રો ફુલાવરનો ભાવ છે 300 રૂપિયાથી 1010 રૂપિયા અને મિત્રો રીંગણનો ભાવ છે 400 રૂપિયાથી 900 રૂપિયા અને મિત્રો રવૈયાનો ભાવ છે 400 રૂપિયાથી 1100 રૂપિયા અને મિત્રો ટામેટાનો ભાવ છે પાકા 200 રૂપિયાથી 330 રૂપિયા અને મિત્રો ટામેટા કાચાનો ભાવ છે 110 રૂપિયા અને મિત્રો દૂધીનો ભાવ છે 100 રૂપિયાથી 300 રૂપિયા અને મિત્રો તુવેરનો ભાવ છે 300 રૂપિયાથી 600 રૂપિયા અને મિત્રો મૂળાનો ભાવ છે 60 રૂપિયાથી 150 રૂપિયા અને મિત્રો મેથીનો ભાવ છે 250 રૂપિયાથી 360 રૂપિયા અને મિત્રો પાલકનો ભાવ છે 100 રૂપિયાથી 200 રૂપિયા અને મિત્રો ડુંગળીનો ભાવ છે 160 રૂપિયાથી 250 રૂપિયા અને મિત્રો લીલું લસણનો ભાવ છે 510 રૂપિયાથી 900 રૂપિયા। તો મિત્રો બસ આ વિડીયોમાં આટલું।